ગુડ મોર્નિંગ ડિયર સ્ટુડન્ટ, વેલકમ બાયોલોજી પ્રેક્ટિકલ સેશન. બાયોલોજી પ્રેક્ટિકલ સેશનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે વિદ્યાર્થી મિત્રો 12 સાયન્સનો 15મો પ્રેક્ટિકલ છે તેનો અભ્યાસ કરવાનો છે. આગળના પ્રેક્ટિકલની વાત કરવામાં આવે તો જે પરાગ નલિકા હતી એટલે કે પોલેન ટ્યુબ છે તેનો અભ્યાસ કરેલો. પ્રેક્ટિકલ નંબર 15 છે એ પરીક્ષાને અનુલક્ષીને વાત કરવામાં આવે તો પ્રશ્ન નંબર 2ની અંદર તમારે પરફોર્મન્સ કરવાનો હોય છે. તો આપણે વિદ્યાર્થી મિત્રો આજે પ્રેક્ટિકલ 15મો છે તેનો અભ્યાસ કરીશું. તેનો એમ્સ એટલે કે હેતુ છે ટુ સ્ટડી ધ ટેક્સચર ઓફ સોઇલ સેમ્પલ. ગુજરાતી મીડિયમમાં વાત કરવામાં આવે તો ભૂમિના નમૂનાઓના બંધારણ એટલે કે પોતનો અભ્યાસ કરવો. કોઈ સોઇલ સેમ્પલ હોય તેની અંદર આપણે છે એનું ટેક્સચર છે એટલે કે પોત છે એનું સ્વરૂપ છે તેનો અભ્યાસ કરવાનો છે. આપણી સમક્ષ ઘણા બધા સોઇલ સેમ્પલ આપેલા હોય. અમુક પ્રકારના સોઇલ સેમ્પલની અંદર જેને પાર્ટિકલની સાઇઝ છે એ પણ અલગ અલગ જોવા મળતી હોય. પાર્ટિકલના સાઇઝને આધારે અલગ અલગ ટાઈપ છે ડિવાઈડ થયેલા જોવા મળતા હોય. તે આપણે આ પ્રેક્ટિકલ થ્રુ છે તેનો અભ્યાસ કરવાનો છે. સિદ્ધાંતને આપણે ગુજરાતીની ઇંગ્લિશની અંદર આપણે એને પ્રિન્સિપલ કહેતા હોય તો પ્રિન્સિપલ છે આપણે દર્શાવેલો છે. ટેક્સચર ઇઝ વન ઓફ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ફિઝિકલી પ્રોપર્ટીઝ ઓફ સોઇલ્સ. કે ભૂમિનું સ્વરૂપ છે એ ભૂમિનો ખૂબ જ અગત્યનો ગુણધર્મો છે. એટલે આપણને કીધું છે કે વિદ્યાર્થી મિત્રો કે ટેક્સચર ઇઝ વન ઓફ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ઓફ ફિઝિકલી પ્રોપર્ટીઝ ઓફ સોઇલ્સ. એટલે કે ભૂમિનું સ્વરૂપ છે એ ખૂબ જ અગત્યનો ગુણધર્મ છે. ધ સોઇલ ટેક્સચર ઇઝ બેઝડ ઓપન ડિવિઝન ઓફ ધ સાઇઝ પાર્ટિકલ્સ વ્યૂ. એટલે જે પાર્ટિકલની સાઇઝની આધારે તેના 3 ટાઈપ છે અલગ અલગ ડિવાઈડ થયેલા જોવા મળતા હોય તેનો અભ્યાસ કરવાનો છે. કોઈ સોઇલ સેમ્પલ હોય તેની અંદર પાર્ટિકલ છે અલગ અલગ સાઇઝના આપણે જોવા મળતા હોય તો કઈ સાઇઝના પાર્ટિકલ હોય તેને કયા ટાઈપ્સની અંદર ડિવાઈડ કરેલા છે તેની માહિતી મળી. તો સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો સેન્ડ છે તેને આપણે ગુજરાતીની અંદર રેતી કહેતા હોય. તેના પાર્ટિકલની સાઇઝ 2 mm ટુ 0.05 mm સુધીના કોઈ પાર્ટિકલની સાઇઝ હોય તેને આપણે સેન્ડ તરીકે ઓળખતા હોઈએ છીએ. ત્યારબાદ સિલ્ટ 0.05 mm ટુ 0.02 mm સુધીના કોઈ પાર્ટિકલની સાઇઝ હોય તેને આપણે સિલ્ટ એટલે આપણે કાપ તરીકે ઓળખીએ છીએ. ત્યારબાદ વાત કરીએ ક્લે. એટલે જ્યારે 0.002 mm કરતાં કોઈ પાર્ટિકલની સાઇઝ ઓછી જોવા મળે તો તેવા જે આપણે ટાઈપ છે તેને આપણે કહેતા હોય ક્લે. એટલે કે રેતી, કાપ અને માટી તે એનું ગુજરાતી નામ છે. અને ઇંગ્લિશ મીડિયમની વાત કરવામાં આવે તો સેન્ડ, સિલ્ટ અને ક્લે. એટલે જ્યારે કોઈ સોઇલ સેમ્પલ હોય તેના અલગ અલગ પાર્ટિકલના સાઇઝને આધારે એના 3 ટાઈપ્સ ડિવાઈડ થયેલા જોવા મળે છે. ત્યારબાદ ઇટ વન ઓફ ધીસ ફંક્શન ડોમિનેટ્સ ધ પ્રોપર્ટીઝ ઓફ ધ નેમ ઓફ ધેટ ફંક્શન ઇઝ ઇન્ક્લુડ ઇન ધ નેમ ઓફ ધ ટેક્સચર. એટલે કોઈ સોઇલ સેમ્પલ હોય તેની અંદર આપણને સેન્ડ, સિલ્ટ અને ક્લે 3 એના પાર્ટિકલ્સ અવેલેબલ હોય પરંતુ જેની પર્સન્ટાઇલ છે એનું પ્રમાણ છે અલગ અલગ જોવા મળતું હોય. કોઈ ભૂમિનો નમૂનો હોય તો તેની અંદર આપણને કાપ છે, રેતી છે અને માટી છે 3 ઇન્વોલ્વ હોય પરંતુ જેનું પ્રમાણ સૌથી વધારે હોય તેને આપણે તે નામથી ઓળખતા હોય. એટલે કોઈ સોઇલ સેમ્પલની અંદર સેન્ડ, સિલ્ટ અને ક્લે 3 ઇન્વોલ્વ છે પરંતુ એમાં સેન્ડનું પ્રમાણ સૌથી વધારે હોય તો તે આપણે જે સોઇલ સેમ્પલ છે એને સેન્ડ સોઇલ તરીકે ઓળખતા હોય છે. ત્યારબાદ સોઇલ વિચ હેઝ ઓફ ધીસ ફંક્શન ઇઝ નિયરલી ઇક્વલ પ્રોપોર્શન ઇઝ સેલ્ડ ઈ લોઇમ સોઇલ્સ. એટલે જ્યારે અમુક વાર એવું પણ બની શકે કોઈ સોઇલ સેમ્પલની અંદર સેન્ડ, સિલ્ટ અને ક્લે 3નું પ્રમાણ એક સરખું જોવા મળતું હોય. એટલે આ 3નું જે પર્સન્ટાઇલ છે સેન્ડ, સિલ્ટ અને ક્લે એ 3ની જો સરખી પર્સન્ટાઇલ હોય તો એક નવો ટાઈપ છે ઇન્વોલ્વ થતો હોય તેને આપણે કહેતા હોય લોમ. એટલે આપણને ટોટલ અહીંયા 4 ટાઈપના જે સોઇલ સેમ્પલ જોવા મળે છે. એક સેન્ડ, સિલ્ટ, ક્લે અને લોમ. લોમની અંદર આ 3 જે પાર્ટિકલ છે એટલે 3 જે ટાઈપ છે તેનું પ્રમાણ છે પર્સન્ટાઇલ છે એક સરખી જોવા મળતી હોય છે. સોઇલ સેમ્પલ છે એના જે પ્રોપર્ટીઝ છે ઘણા પર ડિપેન્ડ હોય છે. આપણે જોઈએ ભૂમિનું બંધારણ એટલે પોત એ ભૂમિના ઘણા ભૌતિક, રાસાયણિક ગુણધર્મો પર અસર કરે છે. એટલે કે ફિઝિકલી અને કેમિકલી ઉપર ખૂબ જ ડિપેન્ડ છે. ત્યારબાદ ઘણા બધા એવા જે છે કે એના ઉપર મોસ્ટલી ડિપેન્ડન્ટ હોય છે.
એટલે કે ડેન્સિટી એટલે કે ઘનતા છે, કેસ નાલ્ય, કેપિનારી અને બિન કેપિનારી એટલે નોન કેપિનારી છે, અને વોટર હોલ્ડિંગ કેપેસિટી છે. અલગ અલગ ટાઈપ્સ ઉપર જે સોઇલ સેમ્પલ છે એની પ્રોપર્ટીઝ છે એ ઇમ્પોર્ટન્ટ હોય છે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રેક્ટિકલને અનુસંધાને તમને એક સરસ મજાનું ટેબલ આપેલું હોય છે. ટેબલની અંદર સેન્ડ, સિલ્ટ અને ક્લે ત્રણેયની તમને પર્સન્ટાઇલ આપી દેવામાં આવે. તેના ઉપરથી સોઇલ સેમ્પલ હોય એનું ટેક્સચર એટલે ભૂમિનું સ્વરૂપ છે એ તમારે સાબિત કરવાનું હોય છે. તમારી અહીં સમક્ષ સરસ મજાનું ટેબલ આપેલું છે, એમાં સોઇલ સેમ્પલ દર્શાવેલા છે A અને B, અને પર્સન્ટાઇલ આપેલી છે સેન્ડ, સિલ્ટ અને ક્લેની. આપણે બે જે સેમ્પલ છે તેના આપણે ટેક્સચર છે એ મેળવવાનું છે, અને તમને એક્ઝામની અંદર આવો આલેખ આપી દીધેલો હોય, અને ત્રણેય સાઈડ આપણે જે સોઇલ છે તેના નામ આપેલા હોય. અહીંયા સિલ્ટ આપેલું છે એટલે કે કાપ, અહીંયા આપેલું છે સેન્ડ એટલે કે રેતી, અને અહીંયા ક્લે એટલે કે માટી. અલગ અલગ ટાઈપ્સની આપણે આપેલી હોય. તેના થ્રુ મેપ દ્વારા આપણે વિદ્યાર્થી મિત્રો સોઇલ સેમ્પલ છે તેનું ટેક્સચર છે એ નક્કી કરવાનું હોય છે. એટલે કે જે ભૂમિનો નમૂનો છે તેના ઉપરથી આપણે એનું સ્વરૂપ, બંધારણ એટલે પોત નક્કી કરવાનું હોય છે. સૌપ્રથમ આપણને અલગ અલગ અહીં પર્સન્ટાઇલ દર્શાવેલ છે. આ સિલ્ટ છે તેની આપણને 10, 20, 30 એટલે કન્ટિન્યુ 100 સુધી એની પર્સન્ટાઇલ છે આપણને દર્શાવેલી છે. સેમ ટુ સેમ પ્રોસેસ એવી જે ક્લે છે તેની પણ આપણને અહીંયા 10, 20 એટલે એમ 100 સુધીની આપણને છે એની પર્સન્ટાઇલ દર્શાવેલી છે. તેવી રીતે આપણને સેન્ડની પણ જોવા મળે છે. આ મેપ દ્વારા તમારે જે સોઇલ સેમ્પલ આપેલું હોય તેનું ટેક્સચર છે નક્કી કરવાનું હોય. તો આપણને પર્સન્ટાઇલ આપેલી છે વિદ્યાર્થી મિત્રો, તેના દ્વારા આપણે જે મેપ છે તેનો યુઝ કરીને આપણે એની પર્સન્ટાઇલ મેળવી. એક્ઝામની અંદર વિદ્યાર્થી મિત્રોની રિક્વાયરમેન્ટની અંદર તમને આ આલેખ છે એ આપેલો હોય, અને આ જે ટેબલ છે એ તમારે યાદ રાખવાનું હોય, પણ પર્સન્ટાઇલ છે એ તમને એક્ઝામની અંદર લખાવી દે. કારણ કે પર્સન્ટાઇલ મેળવવું હોય તો એક સાણીનો સેટ હોય, એની અંદર સેન્ડ, સિલ્ટ અને ક્લે એવી જાળી હોય, તેના દ્વારા તમે મેળવી શકતા હોય છે. પરંતુ એ એક્ઝામિનર છે સિમ્પલ તમને પ્રેક્ટિકલ છે એ પૂછે છે, એટલે જેથી કરીને તમને છે ઇઝીલી તમે એનો આન્સર છે આપી શકો. અહીંયા આપણે સેન્ડ, સિલ્ટ અને ક્લે એની પર્સન્ટાઇલ આપેલી છે. સૌ પ્રથમ આપણે જોઈએ કે સેન્ડ છે એ 40% છે, તો 40% આપણને ક્યાં જોવા મળે છે? અહીંયા. તો આ છે લાઈન છે, આપણે અહીંથી આગળ જઈએ આ રીતે. ત્યારબાદ સિલ્ટ છે આપણને દર્શાવેલ છે 35, એટલે આપણે અહીંયા સુધી મળ્યો છે. આ 30 છે ને 40 એની વચ્ચેનો રેશિયો છે એ અહીંયા આપણે જોવા મળશે. ત્યારબાદ ક્લે છે એ નીચેની સાઈડ, એની આપણે ટકાવારી છે 25 આપેલી છે, એટલે આપણે અહીંથી જોવા મળશે. આ રીતે તો સીધી લાઈન દોરવામાં આવે એટલે મોસ્ટલી આપણને છે એ અહીંયા જોવા મળે છે. આ ત્રણેય છે આપણે આ સાઈડ આપણે આ રીતે જોવા મળતું. એટલે જે ત્રણ છે 1, 2 એટલે નજીકનો જે કોઈ સેમ્પલ હોય તેની આપણને છે એ ટેક્સચર છે એ નક્કી થતો હોય, તો આપણને સિલ્ટ સોઇલ છે તેનો ટેક્સચર છે, એટલે આપણે અહીંયા લખી નાખવાનું સિલ્ટ સોઇલ. એટલે ત્રણેયની તમારે પર્સન્ટાઇલ આપેલી હોય તેના દ્વારા મેપની અંદર તમારે આવી રીતે આમ અલગ અલગ રીતે ગોઠવવાનું છે. જ્યાં નજીકનો જે કોઈ સેમ્પલ જોવા મળે તે તેની ટેક્સચર હશે. આ સેકન્ડ વાત કરવામાં આવે તો આપણે જે સોઇલ સેમ્પલ છે એ બી પાર્ટ દર્શાવેલો છે, તેની અંદર સેન્ડ છે 20% છે. સેન્ડ આપણને અહીંયા દર્શાવેલું છે 20%. તમે આ રીતે પણ લઈ શકો વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ આપણને સિલ્ટ આપણને આપેલો છે 30%. ત્યારબાદ આપણને ક્લે છે 50% આપેલું છે. તો વિદ્યાર્થી મિત્રો આ ત્રણેય જે રાઉન્ડ એક સાથે મળે છે તેનો મિનિંગ આપણે સેન્ડ સોઇલ છે એ આપણને છે એનું છે શું છે? ટેક્સચર સોઇલ છે. એટલે આપણે અહીં લખવાનું સેન્ડ સોઇલ. એટલે સિમ્પલ પ્રેક્ટિકલ છે. આ મેપ દ્વારા તમારે છે કોઈ પણ સોઇલ સોઇલની ટેક્સચર છે તમે ઇઝીલી મેળવી શકો. વિદ્યાર્થી મિત્રો આ પ્રેક્ટિકલની અંદર તમને એક્ઝામિનર છે આ પર્સન્ટાઇલવાળો મેપ આપી દેવામાં આવે. ત્યારબાદ તમને જે ટેબલ છે એ તમારે યાદ રાખવાનું હોય, પણ તેની અંદર રહેલા જે પર્સન્ટાઇલ છે એ એક્ઝામિનર આપી દે. જો આ પર્સન્ટાઇલ છે કેવી રીતે મેળવવાનું હોય? કોઈ સાણીનો સેટ હોય તેની અંદર 3 સાણી હોય. એક સૌથી ઉપરની સાણી છે તેનું માપ છે, એટલે સાણીની જે અંદર રહેલા જે હોલ છે તેનું માપ આપણને જોવા મળશે 2 mm to 0.05 mm. એટલે સાણીની અંદર છે આપણને જે પાર્ટિકલ્સ જોવા મળશે એ સેન્ડના છે.
ત્યારબાદ નેક્સ્ટ જે સારણી છે તેની અંદર આપણે સિલ્ટ છે, એટલે કે એની જે વોલની સંખ્યા છે 0.05 mm ટુ 0.02 mm સુધીની હોય એવી કન્ટિન્યુઅસ આપણે સેન્ડ, સિલ્ટ અને ક્લે છે એ ત્રણેયની તમે પર્સન્ટાઇલ મેળવી શકો. પરંતુ આ પ્રેક્ટિકલ ખૂબ જ સિમ્પલ છે, એક્ઝામની અંદર પૂછાય તો તમારે રિક્વાયરમેન્ટની અંદર આ મેપ આપેલો હોય, ત્યારબાદ તમને પર્સન્ટાઇલ આવી રીતે તમારે કોઈ પણ સોઇલ સેમ્પલ હોય એની ટેક્સ્ટુર છે ઇઝીલી તમે મેળવી શકતા હોય છે. થેન્ક યુ વેરી મચ.